ॐ नमः सिद्धेव्याः ॐ नमः सिद्धेव्याः ॐ नमः सिद्धेव्याः नमो अरहन्ताणं नमो सिद्धाणं नमो आयर्याणं नमो अच्छायाणं नमो सवसाहुणं झाड़गिदड्कं मे निम्मल सुविशुद्ध लद्ध सभावे प्रमियूण परम सिद्धे प्रमियूण परम सिद्धे सुत च सारं पवोच्छामि सुतच सारं पवोच्छामि। सिद्ध भगवंतों ने वंदन करीने आचार्य देवसेन देव तत्वसार शास्त्र लखवानी प्रतिज्ञा तत्वसार शास्त्र की रचना करवानी प्रतिज्ञा करी अपने सप्ताह ना त्रणे दिवस मंगलाचरण स्वरूपे आ गाथा बोलता ज होय छे। हमेशा विचार मने रहया करे छे आयवा राखे छे सुतच्च सारं पवोच्छामि हूँ ते सुतत्व सार ने जो तत्व सारे एटलू ज न कीधु सुतत्व सार सु एटले श्रेष्ठ परम निर्मल एवो जे तत्वनो सार छे जे श्रेष्ठतम छे सर्वश्रेष्ठ छे हूँ ते तत्वसार ने कहीश हूँ ते तत्वसार नी कथा करीश। केवी अद्भुत भाषा शैली वापरी छे खरेखर तत्वसार याद हसे कोई कदाच ते दिवसे गैरहाजर हशो तो हूँ हवे जे कहूँ छू सांभळजो तत्वसार एटले समय सार क्योंकि समय एटले तत्व थाय समय एटले पदार्थ थाय तो पदार्थों में सारभूत पदार्थ कयो तत्वों में सारभूत तत्व कयो तो कहे भगवान आत्मा जे समय सार ग्रंथादिराजनो एकमात्र प्रतिपाद्य छे समझाणु तो मारो भगवान आत्मा तो समय सार एम तत्व सार एटले समय सार पण आमां बीजो एक विशेषण उपसर्ग वापर्यो छे सुतत्व सार एटले श्रेष्ठतम त्रण लोक अने त्रण काल में जे समग्र विश्व में क्याय कोई काले एवो मारो स्वभाव भाव अन्यत्र नथी एवो आ मारो स्वभाव भाव एने सुतत्व सार कहेवामां आवे छे। खरेखर तत्व सार ने कहीश के सुतत्व सार ने कहीश ई जे प्रतिज्ञा छे ए प्रतिज्ञामां मात्र ग्रंथ लखवानी वात नथी मात्र शास्त्र लखवानी वात नथी खरेखर तो मैं मारा एकत्व विभक्त भगवान आत्मा ने देखाड़ीश। बिल्कुल आज शैली जो समय सारनी पांचमी गाथा में दायम अपनो सवि हवेण एम लख्यू छे कि हूँ एकत्व विभक्त भगवान आत्मा ने निज वैभवती देखाड़ीश दर्शावीश देखाड़ीश। बिल्कुल एवी ज शैली छे आ कि हूँ तत्व सार ने सुतत्व सार ने कहीश पवोच्छामी एटले प्रोच्छामी ओच्छामी एटले कहीश पण प्रोच्छामी एटले श्रेष्ठ पद्धतिए कहीश सर्वोत्कृष्ट पद्धतिए हूँ कहीश अरे अनुभवथी हूँ कहीश एनो अर्थ पहोच्छामीनो अर्थ आपणे एम लेवानो मात्र कहीश एम नहीं हूँ स्वानुभूतिपूर्वक निज वैभवती कहीश। एवी रीते समय सारनी पांचमी गाथा साथे आ पहली गाथानो जे चौथो चरण छे सुतच्च सारं पवोच्छामी पवोच्छामी एटले निज वैभवती कहीश निज आत्म वैभवती सर्वोत्कृष्ट पद्धतिए देखाड़ीश
અને સુતચ્છ સારમ એટલે સમયસાર સ્વરૂપી જે સમગ્ર જ્ઞાગમમાં અનંતા તત્વોની વ્યાખ્યા છે એમાં પણ મારો જે અવિકલ્પ સ્વતત્વ છે તે સ્વતત્વને હું કહીશ, એવી રીતે દેખાડીશ કહીશ. એટલે હે ભવ્યજીવો, તમે એમને હા નહીં પાડતા પણ અનુભવ પ્રમાણ કરજો, અનુભવ કરજો, પ્રમાણ કરજો એટલે સ્વાનુભવ પ્રમાણ કરજો, આગમ પ્રમાણ કરજો એમ નહીં. શાસ્ત્રમાં એવું લખ્યું છે એમ કરીને એને સ્વીકારવાની વાત નથી, પણ અનુભવ પ્રમાણ કરજો. એવી રીતે બહુ સરસ મજાની અદ્ભુત વાત આમાં કરી છે. તો સમયસારની ગાથાએ ગાથાએ જે ભાવો અને જે વિશેષ પ્રકરણો છે એનો આપણે વિશેષ વિશેષ આનંદ લેવો જોઈએ, બરાબર. ચલો હવે આગળ વધીએ આપણે. ગાથાના ક્રમમાં, આ ગ્રંથના ગાથાઓના ક્રમમાં આપણે આગળ વધીએ છીએ. બધા ધ્યાન આપજો. યાદ છે આપ સહુને કઈ ગાથાઓ આપણે લેતા હતા? ગઈકાલે તો આપણે નિર્ગ્રંથતાનું સ્વરૂપ, બરાબર, 9 અને 10 આપણે આ ગ્રંથમાંથી એકે શબ્દ કાલે વાંચ્યા નહોતા, એકે ગાથાએ વાંચી નહોતી. પણ 9 અને 10 નંબરની જે બે ગાથાઓ છે એમાં નિર્ગ્રંથ મુનિપણું અંગીકાર કર્યા વિના સ્વરૂપનું ધ્યાન, અવિકલ્પ સ્વતત્વની દ્રષ્ટિ, અરે એ અવિકલ્પ સ્વતત્વમાં લીનતા સંભવ જ નથી, શક્ય જ નથી. માટે અંતરંગ અને બહિરંગ પરિગ્રહોનો આજે ત્યાગ કરો, કાલે ત્યાગ કરો, ત્યાગ કર્યા વિના છૂટકો નથી. એવી રીતે નિર્ગ્રંથ ભાવનાની વાત, નિર્ગ્રંથતાની વાત, ગ્રંથી ભેદ કરવાની વાત. સંયોગો આમ તો છૂટા જ છે, અનાદિકાળથી સંયોગો તો બધા છૂટા છે, પણ માન્યતામાં છૂટા નથી. એટલે એમને આજે છોડો કે કાલે છોડો કે અનંતકાળ પછી છોડો, પણ છોડવું જ પડશે એવી રીતે એમાં વાત કરવામાં આવેલી છે. ખ્યાલમાં આવ્યું? એટલે યાદ રાખશો, આમાં કહેવાનો ભાવ એટલું જ છે કે મને મારા સ્વરૂપની લીનતા, મને મારા સ્વભાવ અને આત્મભાવની જો લીનતા જો મારે કરવી હોય તો ખરેખર નિર્ગ્રંથ મુનિપણો અંગીકાર કર્યા વિના બીજો કોઈ ઉપાય નથી. હું આપને વાત કરું છું આગળની ગાથાઓ પીડીએફ ફાઇલમાં આપ લોકો પાના નંબર આમાં કાઢજો, 31 નંબરનું પાનું છે. 31 નંબરના પાના ઉપર જો 11, 12 અને 13 ગાથાઓ છે. જો કે આપણે એક સ્વાધ્યાય તો બહુ આદ્યોપાંત આના ઉપર લીધા જ છીએ, છતાં ફરીથી થોડુંક રિકોલ કરીએ, આપણે યાદી અપાવીએ. 11, 12 અને 13, બરાબર. 13મી ગાથામાં થોડોક ઠપકો આપ્યો છે આચાર્ય, પગ તો છે નહીં, ચડવાની તાકાત તો છે નહીં, પણ ક્યાં ચડવાની વાતો કરે છે? પહાડ ઉપર, સમજાય છે, પર્વત ઉલ્લંઘવાની વાતો કરે છે. એ સુમેરુ પર્વત, હા, સુમેરુ પર્વત ચડવાની વાતો કરે છે. ઠપકો આપ્યો છે, ટૂંકમાં જેના જીવનમાં ચારિત્ર નથી, જેના જીવનમાં નિર્ગ્રંથપણું નથી, મુનિપણું નથી, ભાઈ સર્વસંગનો ત્યાગ નથી. આપણે જે બેનશ્રીના સ્વાનુભૂતિ દર્શનનો જ્યારે સ્વાધ્યાય કરીએ ત્યારે આપણે એમાં જે બોલીએ ને, અંગ ત્યાગી સંગ ત્યાગી, સંગનો પણ ત્યાગ જરૂરી છે ભાઈ, પરિણામોની વિશુદ્ધિ માટે. સંગનો એટલે પરિગ્રહોનો પણ સંપૂર્ણ ત્યાગ જરૂરી છે, અન્યથા જીવનમાં સ્વરૂપની અનુભૂતિ, સ્વરૂપની લીનતા તો હોઈ જ ન શકે, બરાબર. જો હા, તમને એક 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 અરી એક છંદ જ તમને સંભળાવું, સાંભળજો બધા ભાવથી. બ્રહ્મચારી રવિનભાઈ બડે પંડિતજીના નામે બહુ પ્રસિદ્ધ છે, મુનિરાજની પૂજન એમણે લખી છે. મુનિરાજની પૂજન ક્યારેક આપણે કરશું, મુનિરાજની પૂજન. સંભળાય છે ને અવાજ બરાબર બધાને? ઓકે,
तो एमा जो अरिगेमा बहुत एमा फल वालो छंद छे फल बहुत सरस बात करी निश्चल निज पद में लीन मुनि नहीं भरमावे संभळानो मुनि नहीं भरमावे पोताना उपयोग ने मुनिराज भरमावता नथी बराबर निश्चल निज पद में लीन मुनि नहीं भरमावे निष्प्रह निर्वांचक हो ये केवा होय छे मुनिराज निष्प्रह होय छे कोई स्प्रहा नथी अरे आपणी गुजराती भाषा में कहिए तो कोई चल नथी શું કીધું કોઈ પણ જાતના ચળ નથી અરે આપણે ગ્રહસ્થો બજારમાં ગયા હોય ભલે ને ખરીદી કરવી હોય કે નહીં કરવી હોય બરાબર તો એ આખો થેલો ભરીને ઘરે આવી જાય છે ઈચ્છા તો હતી નહીં પ્લાન તો હતું નહીં ખરીદવાનું પણ વસ્તુ જોયા હલો ને આ કામ આવશે હલો ને આ કામ આવશે ટૂંકમાં પરિગ્રહ સંજ્ઞા નિરંતર બની રહે છે બોલો કોણ એવો પુરુષાર્થી છે આપણામાંથી આંગળી ઊંચી કરશો જે બજારમાં ગયા અને કાંઈ પણ ખરીદ્યા વિના ખાલી હાથ આવ્યા અરે સાહેબ બજારમાં ગયા હોય તો ખરીદવાનું તો હોય જ ને સમય વેડફાય પણ ઓલો ખરીદવામાં સમય વેડફાનું એનું શું સમજાણું ખ્યાલમાં આવે છે અરે ભાઈ કમલેશભાઈ ખ્યાલમાં આવ્યું હા બજારમાં આપણે ગયા હોય સમજો થેલા ભૂલી જઈએ હું ત્રણ વાત કરું છું બહુ માર્મિક વાતો છે સાંભળજો થેલા ભૂલી જશું પૈસા ભૂલી જશું પરિગ્રહ સંજ્ઞા ના ભૂલીએ શું કીધું અરે થેલા ભૂલી જશું પૈસા ભૂલી જશું પણ પરિગ્રહ સંજ્ઞાનું ભાતું તો ભેગું ને ભેગું લઈ જઈએ છીએ એને આમ લઈ જવાની ક્યાં આવશ્યકતા છે જરૂરત છે એ તો ભેગું હોય જ સમજાય છે એ બિલકુલ ઇનબિલ્ટ જ હોય જે મોલા કર્ણના જન્મ સાથે જ કવચ અને કુંડળ હતા કમલેશભાઈના પપ્પા કાકા તમને કહું છું કર્ણના જન્મથી શું હતા કવચ અને કુંડળ હતા ને એવી જ રીતે આપણે બજારમાં જ્યારે જઈએ પરિગ્રહ સંજ્ઞા તો આપણી ભેગી જ હોય ઇનબિલ્ટ જ હોય સમજાય છે એટલે હું તમને એ કહેવા માંગુ છું ગ્રહસ્થ લાખ કરે ને તો એ સ્પૃહા વિના ન હોય નિષ્પૃહ ન જ હોય ક્યાંક ને ક્યાંક તો શલ્ય પડે બરાબર સમજો કે આ પેન જોયા જર્મનીના પપ્પાજી સાંભળો જેમનો સુપુત્ર સી જર્મનીમાં છે આ પેન બજારમાંથી જોયા બરાબર આ તો સમજો કે ભાઈ મેં જ તમને આપ્યો આજે આપી દઈશ તમને ઓકે તો તરત જ તમે એને શું કરશો સાહેબ આ છે ને હું પલકને મોકલી આપીશ જર્મનીમાં છે એ છે ને એને હું મોકલી આપીશ અરે પણ હું તમને સમયસારની ગાથાઓ લખવા માટે આપી હતી ડાયરીમાં શું વાક્યો લખવા માટે આપી હતી પણ સાહેબ શું કરીએ પેટનો જાયો છે ને એ મારા પેટનો ગોળો છે એટલે એને આ જાય પણ સાહેબ આ પેનથી તો ઓલો બીજો બધો અકાઉન્ટ્સ લખશે મારે તો તમને સમયસારની ગાથાઓ લખવા માટે આપવાની હું આપને વાત કરું છું પરિગ્રહ સંજ્ઞા આડકતરી રૂપે અંદરમાં વૃત્તિ અને વાસનાના રથ પર સવાર થઈને એ વહેતું જ હોય છે એટલે ગ્રહસ્થ લાખ ચાહે તો પણ નિષ્પૃહ તો ન જ હોઈ શકે સમજાણું ખ્યાલમાં આવ્યું તો જો આ છંદના વાંચો છંદમાં વાંચો જો નિશ્ચલ નિજ પદ મેં લીન મુનિ નહીં ભરમાવે નિષ્પૃહ નિર્વાંચક હોય મુનિરાજ કેવા હોય છે નિષ્પૃહ હોય છે નિર્વાંચક હોય છે કોઈ વાંછા નથી મુક્તિ પલ પાવે ગુણ મૂલ અઠાઈસ યો
मुनिवर को ध्यावे अपना निरग्रंथ स्वरूप हम भी प्रगटावे। शुभ बोलिया लखी राखो आप अमती अपना निरग्रंथ स्वरूप केम केवु पड़े छे लखो काय वांधो नहीं बहु सरस पंक्ति छे अपना निरग्रंथ स्वरूप हम भी प्रगटावे। फरी एक बार अपना निरग्रंथ स्वरूप हम भी प्रगटावे। ओके हवे हूँ एक प्रश्न पूछू आपसो ने शो रंगीला राजकोट मा रहता रहता कहीं खाली जगह भरशो रंगीला राजकोट मा रहता रहता कंस्ट्रक्शन्स ना काम करता करता जमीन मकान ना काम धंधा व्यापार करता करता अथवा हूँ मने पूछू आ सरकारी नौकरी करता करता इन निष्प्रह अने निर्वांचक मुनिपणो आवी शके छे नहीं ने एने माटे निर्ग्रंथ जिन दीक्षा सिवाय बीजो कोई उपाय छे नहीं आजे स्वीकारिए काले स्वीकारिए अनंत काल पछी स्वीकारिए स्वीकारवो तो जिन दीक्षा ज पड़से। ख्याल में आयो एटले जे निष्प्रहता छे जे निर्वांचकपना छे जे निशल्यपनु छे जे निशल्यपनु छे भाई मुनिपना अंगीकार कर्या विना न ज आवे। ओके हजी आगळ सांभळो श्रमणाचार संबंधी जेटला जे शास्त्रो छे एटले मुनि दशा अंगेना जे ग्रंथो जेवी रीते भगवती आराधना छे अथवा अनगार धर्मामृत छे ए बधा शास्त्रों में एक बहुत सरस बात आवे जे राजा के जे गृहस्थ मुनि दीक्षा ले छे एने पोताना गाम तरफ पोताना नगर में पोताना शहर तरफ पोताना परिवारजनों ज्या रहता होय त्या वारंवार आहार वगैरे माटे जवू न जोईए एवं लख्यू छे केम के जे गाम ने छोड़ीने आया छे जे शहर ने छोड़ीने आया छे बराबर जेम राजकोट मूकीने अहमदाबाद गया तो ये राजकोट याद आवे कि नहीं बोलो तमने पूछो जो हाँ आवे कि नहीं अने केटलो हम अंदर माथी गौरव अमे राजकोट वाला छी पर तमे तो वस्त्रापुर रहो छो ने अहमदाबाद रहो छो ने हाँ आ मुंबई वाला ने तो हम जाए जाइए वर्षो थई गया राजकोट मूकीने जता रहा हाँ त्रण त्रण पेढ़ी थई गई एटले हवे मोहना तांतना तूटी गया। अरे इनी बात तो जवा दो सांभळो मारी बात सांभळो पांच पंचनाथ में रहता होय अने चार पंचनाथ में पांच बेड नु बेडरूम लीधु होय तो रही रही ने हेडकी सेनी आवे पांच पंचनाथ नी आवे अमे पांच नंबर नी शेरी में रहता अरे ई शेरी प्रत्ये नो मोह ख्याल में आयो अमरेली में पहला रहता तो ये रही रही ने अमरेली याद आवे हाँ हैदराबाद में रहता रही रही ने पौंडीचेरी में रहता केटला सपना में केटली वगर पौंडीचेरी आवतो हसे विचार करो साहेब ई कहीं जाए हाँ आवुं छे आ अमलेश भाई हाँ अरे राजकोट छोड़ीने आपणे अहमदाबाद गया नड़ियाद गया नौकरी धंधाना प्रयोजने तो ओली विनाश कई विनाश वैराग्यनी विनाश नहीं रागनी विनाश हाँ जेम नहीं मराठी नहीं कहवा तो घनी वक्त अमारो देश कर्नाटक अमे त्याना मूल वतनी आ बधु हजी क्षेत्रनी वांछा शू कीधु क्षेत्रनी वांछा त्याना द्रव्य क्षेत्र काल ई भावनी संगना तो अंदर मां पड़ी ज होय छे। ख्याल में आयो काशी विश्वनाथ में हवे रहता थया काशी विश्वनाथ पहला क्या हता हाँ त्यानो घर मकान याद आवे कि नहीं याद आवे ने ई हजी क्षेत्रनी वासना ई क्षेत्रनी वृत्ति अंदर मां पड़ी होय छे। जो भाई मित्रों सांभळजो शुं कहेवा मांगु छुं
अरे जे छूट्या ई संयोगो छूट्या पाछू वळीने क्यारे आपणे विचारवानुं नहीं जोवानुं नहीं पण ई बधुं क्यारे बने मुनि अवस्था अंगीकार करिए तो ज बने मुनिपणू आवे तो ज बने नहीं तो रही रहीने ई बधा स्मरण बधा आपणे आव्या राखे याद आव्या राखे भाई એટલે કહેવાનો અર્થ એવું છે નિર્ગ્રંથ મુનિપના વિના નિર્વાંચકપણું તો શક્ય જ નથી બરાબર ચલો છેલ્લે હું આ પૂજાની જયમાલા હું આપને સંભળાવીશ છેલ્લે સાવ છેલ્લે જો મારી પાસે આ પુસ્તક છે દેખાય છે કદાચ હવે અત્યારે શું છે બધું સ્ક્રીનશોટ કરીને મોકલવામાં થોડુંક બધું ફાવટ નહીં આવે વીતરાગ પૂજા મંજરી અથવા આરાધના સંગ્રહ હશે તમારી પાસે પીડીએફમાં વગેરે આરાધના સંગ્રહ કમલેશભાઈ પીડીએફ છે આરાધના સંગ્રહની હા એમાં છે બરાબર એમાં મુનિરાજની પૂજન છે અત્યારે આપણે નથી લેતા છે માલા તમે એક કામ કરજો આપણે ગ્રુપ ઉપર ઇવનિંગ સ્વાધ્યાય ગ્રુપ ઉપર પીડીએફ મોકલજો જો હશે તો તમારી પાસે બરાબર હું તો બધું ઓપરેટ ન કરી શકું તમે મોકલજો પછી હું મોકલી આપીશ સ્વાધ્યાય ગ્રુપમાં બધે એની જયમાલાનો પાઠ આપણે લેશું મુનિ દશાનો મહિમા નિર્ગ્રંથ ધન્ય મુનિ દશાનો મહિમા ભાઈ જનેશ્વરી દીક્ષા પારમેશ્વરી જીવનને સ્વીકાર કર્યા વિના પરિગ્રહ અંગેની મમતા છૂટવાની નથી વાત 100% સાચી છે બરાબર ચલો એ પીડીએફ મોકલશે મિત્ર આપણા કમલેશભાઈ આપ સૌ આનંદ લેજો આપણે આગળ વધીએ 11, 12 અને 13 ગાથાઓ છે તત્વસારમાં ગાથાઓ છે આમાં જોઈ ધ્યાતાનો સ્વરૂપનો ધ્યાન કરનાર સ્વરૂપની લીનતા સાધનાર એ સંત કેવા હોય જો ફરી એકવાર વાંચીએ આપણે 11, 12 અને 13 ત્રણેય ગાથા એક એક ગાથા વાંચતા જશું અને અર્થ કરતા જશું જો સમભાવ સમાન સમતા સામાયિકની વાત કરી હતી આપણે સમાન ભાવ જેને હોય જો ગાથા લાહા લાહે સરીસો સુખ દુઃખે તહય જીવીએ મરણે બંધુ અરિયણ સમાણો છાણ સમથો હુસો જોઈ જો ભાઈ ભાષાનો પરિચય નથી એટલે ભાવ ખ્યાલમાં ન આવે પણ એટલી અદ્ભુત ગાથા છે લાહા લાહે સરીસો લાભમાં અલાભમાં એટલે નુકસાનમાં એક સમાન જે રહે છે બરાબર સુખ દુઃખે સુખમાં દુઃખમાં તહય જીવીએ મરણે જીવનમાં અને મરણમાં બરાબર જીવન રહે તો ભલે અને મરણ આવે તો ભલે સુખના પ્રસંગોમાં રહીએ તો ભલે દુઃખના પ્રસંગોમાં રહીએ તો ભલે હું એક પ્રશ્ન પૂછું છું આપ સૌને ઘરમાં પરિવારની અનુકૂળતા ન હોય અહીંયા જો નામ નહીં લઉં કોઈનું પણ 2-3 એવા મને બહેનો બહુ ભવ્ય જીવો છે બહુ પાત્ર જીવો છે એ હંમેશા જ્યારે આપણે મળતા હોઈએ તો સ્વાભાવિક રીતે છે થોડીક પ્રતિકૂળતાની વાત થોડીક ઘર પરિવારની વાત કરતા હોય બહુ સ્નેહથી લાગણીથી હું આપને પૂછું છું ઘરની લાખ પ્રતિકૂળતા હોય પતિ સાથ આપે કે ન આપે દીકરો સાથ આપે કે ન આપે પુત્ર વહુ સાથ આપે કે ન આપે એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ આપણા પરિણામ સમતા સમભાવે આપણે વર્તવું જોઈએ કે નહીં અરે હશે ભાઈ આ 5 આંગળા દરેક આંગળા ફેરવાળી છે એક આંગળી સાથે બીજી આંગળી ક્યાંય મળતી નથી તો ઘરમાં જેટલા હોય એ દરેકના પરિણામો જુદા અરે દરેકનો ભૂતકાળનો આયુષ્ય ભૂતકાળની ગતિ જુદી ભવિષ્ય જુદું
એટલે ભાઈ કોઈ પાસેથી કાંઈ પણ અપેક્ષા ન રાખતા આપણે આપણા સમભાવને, સાતાના પરિણામોને, સમજાય છે, સ્વભાવની ભાવનાને હંમેશા ઉર્ધ્વ રાખો. એ આ ગાથામાંથી આપણને શીખવા મળે. બંધુ અરિયણ સમાણો, અરે બંધુ હોય કે શત્રુ હોય, શત્રુ હોય કે મિત્ર હોય, સુખ હોય કે દુઃખ હોય, બરાબર, લાભ મળે કે અલાભ મળે, લાભ એટલે આહાર દાનનો લાભ મળે કે ન મળે, બરાબર, ઉપસર્ગ આદિ આવે, દુઃખના પ્રસંગો આવે, અથવા નિરુપસર્ગ નિરુપદ્રવ વન જંગલમાં ધ્યાન કરવાનો અવસર મળે તો એ શાંતિ શાંતિ શાંતિ. ઉપસર્ગ કરનાર પ્રત્યે દ્વેષ નહીં, અને ઉપસર્ગ દૂર કરનાર પ્રત્યે બોલો રાગ નહીં. ઉપસર્ગ દૂર કરનાર પ્રત્યે રાગ નહીં, ઉપસર્ગ કરનાર પ્રત્યે દ્વેષ નહીં. હું આપને શું કહું, એક મોક્ષમાં પ્રકાશકનો એક મિનિટ માટે સંદર્ભ આપું છું, સાંભળો. જો આપણે દરેકે દરેકના નામ તો ન લઈએ, પણ હું આપને એક વાત કરું, આપણે બધા મુમુક્ષુઓ આત્માર્થી જીવો પૂજ્ય ગુરુદેવશ્રીના સંતાન છીએ, આચાર્ય કુંદ કુંદના અંતેવાસી છીએ, સનાતન દિગંબર મુનિ ભગવંતોના દાસાનું દાસ છીએ. સમજાણું શું કીધું, તો રહ્યા કરે વર્ષોથી આપણા સંબંધો છે, તો કોઈ સ્વાધ્યાયમાં ન આવે, સાંભળજો બહુ સરસ, આ થોડીક વ્યક્તિગત વાત કરું છું, આટલું સરસ સ્વાધ્યાય થતું હોય, ચાલતા હોય, તો કોઈ પણ ન આવે, સમજો 2 દિવસ 4 દિવસ 6 દિવસ, તો ચિત્તમાં એક રહ્યા કરે યાર આ જીવ સ્વાધ્યાયમાં કેમ ન આવતો, કેમ સ્વાધ્યાય ન કરતો. પહેલી વાત મને બતાવો, એવી લાગણી થવી જોઈએ કે નહીં ભૂમિકા પ્રમાણે, બતાવો, બોલો બોલો વંદનાબેન, બોલો, હા શું સમજાણો, બધાએ સાંભળો છો, અવાજ નથી આવતો, હા ભરતકુમાર સમજાણો, શું કીધું કે લાગણી થવી જોઈએ કે નહીં, લાગણી થવી જ જોઈએ ને, કે કોઈ મુમુક્ષુ, કોઈ મુમુક્ષુ ભાઈ, કોઈ મુમુક્ષુ બહેન જો ન આવતા હોય તો સ્વાધ્યાયમાં કેમ ન આવતા હોય, કેમ ન સાંભળતા હોય, આપણી વાત કેમ ન સાંભળતા હોય, પ્રશ્ન એનો નથી કે જે ચર્ચા અને જે સ્વાધ્યાય ચાલતો હોય તે કેમ ન સાંભળે, એમ થવું જોઈએ ને આપણને, એક વાત. બીજી વાત, અને સાંભળતા હોય હોશે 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 સાંભળતા હોય તો હર્ષની લાગણી પણ થાય, ઓહો આ બેન તો જુઓ, જો આ એક બેન આપણી સાથે સ્વાધ્યાયમાં જોડાયેલા છે, નીતાબેન મહેતા, હું વ્યક્તિગત એને નથી ઓળખતો, એ આપણા સ્વાધ્યાયમાં રેગ્યુલર હોય છે, સૌથી પહેલા આવેલા હોય, બિલકુલ બાળકની જેમ, એક વિદ્યાર્થીની જેમ હાથમાં પેન ડાયરી લઈને વ્યવસ્થિત બેસે, બહુ ભાવથી સાંભળે. તો આવા જીવો પ્રત્યે સહેજે અહોભાવ આવે કે નહીં, હું તમને બે વાત કરી, એક તો ઓલી લાગણી કેમ ન સાંભળતા હોય, ન સાંભળતા હોય તો એવી લાગણી કે કેમ ન સાંભળતા હોય, અને સાંભળતા હોય તો હર્ષની લાગણી, ઓહો કેટલું સરસ સાંભળે છે, ઓકે, આમાં ખોટું લગાડવા જેવું નથી અને આમાં બહુ પુલકિત પુલકિત થવા જેવું પણ નથી, ઓકે. હવે ટોડરમલજી સાહેબની હું વાત કરું છું, સાંભળવું છે ધ્યાનથી, હા મને ગોતીને બતાવશો ક્યાં છે હું એ નહીં કહું, પણ હું તમને કેવળ વાત કરીશ. ટોડરમલજી સાહેબે એક બહુ સરસ વાત કરી છે, ગોત જો હો ચોક્કસ, અને ગોતીને મને જો આપશો ને તો ચૂરમાના લાડવા આપીશ તમને ખાવા માટે, હા કોરોના પ્રૂફ, બરાબર, સેનેટાઇઝથી, ડૉક્ટર પાસેથી સેનેટાઇઝથી સ્વચ્છ કરીને, સાફ કરીને, ઓકે, ધ્રુધામ જય જિનેન્દ્ર, નથી ખાવા ચૂરમા લાડવા, આજે આપણા દર્શન થયા, હા જો સાંભળો બધાએ, બધાએ ધ્યાનથી સાંભળો, શેની વાત કરતો હતો, કે આવી રીતે લાગણી થવી જ જોઈએ. ટોડરમલજી સાહેબે વાત કરે છે મોક્ષમાં પ્રકાશકના એક અધ્યાયમાં, વિશેષ અધ્યાયમાં, વિશેષ પ્રકરણમાં લખે છે, મારી વાત કોઈ સાંભળે છે, મારો ઉપદેશ કોઈ સાંભળે છે તો એના પ્રત્યે રાગ કરવું
અને નથી સાંભળતો એના પ્રત્યે અણગમો દ્વેષ કરવો એનું નામ ગ્રહિત મિથ્યા જ્ઞાન છે. વાત પૂરી થઈ ગઈ? પકડાની વાત? હા, મારી વાત કોઈ હોશે હોશે સાંભળે છે તો એના પ્રત્યે રાગ કરવો, અને નથી સાંભળતો તો એના પ્રત્યે દ્વેષ અને અણગમો કરવો. ટોડરમલજી સાહેબે લખે છે, ગ્રહિત મિથ્યા જ્ઞાન છે. એ નવું ઊભું કરેલું મિથ્યા જ્ઞાન છે. કેમ એ મિથ્યા જ્ઞાન કેમ સાંભળો? એ હું તમને કહું છું કે સાંભળે છે એના પ્રત્યે હોશ અને એના પ્રત્યે ગમો, એ રાગ છે કે નહીં? કમલેશભાઈ, એ રાગ છે કે નહીં? એક વાત. બીજી વાત, નથી સાંભળતો તો અણગમો, એ દ્વેષ છે કે નહીં? તો ટોડરમલજી સાહેબ કહે છે, અજ્ઞાનમાં બીજું હોય શું? રાગ અને દ્વેષ. વાહ, મને તો આ વાત એટલી ચોંટી ગઈ છે, હું તમને કહું. એટલે હું બહુ વિકલ્પોને ઉછેરતો જ નથી. સાંભળે તો ભલે, ન સાંભળે તો ભલે. હા, બસ ખરેખર હું તમને કહું છું, હું બહુ બુદ્ધિપૂર્વક બે વખત, ચાર વખત, છ વખત આપણે કહેવાનું, આપણે વિકલ્પોને ઝાઝા લંબાવવા નહીં. સાંભળે તો ભલે, ન સાંભળે તો ભલે. એટલે એટલી હદે મને ટોડરમલજી સાહેબની વાત અંદરમાં સ્પર્શી ગઈ છે. શા માટે મારે વિકલ્પો કરવા કે ન સાંભળે? શા માટે મારે વિકલ્પો કરવા કે સાંભળે તો બહુ હોશ? એટલે શા માટે આને લીધે પણ મારે રાગ અને દ્વેષના પરિણામે ગ્રહિત મિથ્યા જ્ઞાનનું પોષણ કરવાનું? આવું છે ભાઈ. એટલે ખરેખર તો વિકલ્પો મરી જાય છે આપણા. પૂછવાના ભાવ નથી હોતા, કહેવાના વિકલ્પો મરી જાય છે અને મરવા જ જોઈએ. બેનશ્રીએ તો એને જ કીધું છે, જગતથી તું મરી જા તો તું આત્માનું કરી શકીશ. બોલો શું કીધું કાકા? જગતથી મરવું પડશે, જગતથી મરવું પડશે તો જ આત્માનું આપણે કરી શકવાના છીએ. ભાઈ જો, ભૂમિકા પ્રમાણે વિકલ્પો હોય એ જુદી વસ્તુ છે. સાંભળજો, ભૂમિકા પ્રમાણે રાગ અનુરાગ વગેરે હોવા એ જુદી વસ્તુ છે, પણ ભૂમિકા પ્રમાણે હોય, ભૂમિકા પ્રમાણે હોય, ભૂમિકા પ્રમાણે હોય એમ કરીને પોતાની ભૂલો અને દોષોને આપણે છાવરવા ન જોઈએ, એના થાબડભાના આપણે નહીં કરવા જોઈએ. વિચ્છામી દુકડમ, સમજાણું શું કીધું આ? હા, આવું છે ભાઈ. 400 વર્ષ 300 વર્ષ પહેલા ટોડરમલજી સાહેબે આ જૈનીનું નવું ગ્રહિત મિથ્યાત્વ છે એમ કીધું છે. કહું છું તમને, મોક્ષમાં પ્રકાશક, 7મો અધ્યાય, વ્યવહારાવાસી પ્રકરણ, સમ્યક જ્ઞાનનું અન્યથા સ્વરૂપ, એમાં વાંચી લેજો. બધું મેલ એડ્રેસ મેં કહી દીધું. 7મો અધ્યાય, વ્યવહારાવાસી પ્રકરણ, સમ્યક જ્ઞાનનો અન્યથા સ્વરૂપ. બોલો કેવી ગજબ ગજબની વાતો છે ભાઈ. ભૂમિકા પ્રમાણે સાધારવી, વાત્સલ્ય હોય જુદી વસ્તુ છે, પણ કારણ વિના આપણે રાગને ખેંચ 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 નહીં કરવું. જો સાંભળો, હજી એક કરુણાયોગની ગજબની વાત યાદ આવી. રાગ જેમ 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 ઘટ થતું જશે, શું કીધું? ઉપયોગ અહીં રાખો, સાંભળો. રાગ જેમ જેમ ઘટ થતું જશે અને દ્વેષ પણ જેમ જેમ ઘટ થતું જશે, એ આખું મિથ્યાત્વમાં કન્વર્ટ થતું જશે. સાંભળી હતી આ વાત ક્યારે? હા, મેં તો કોઈ દિવસ નથી કરી આ વાત. રાગ જેમ જેમ દ્રઢ થતું જાય, દ્વેષ જેમ જેમ ઘટ થતું જાય, તો એ આખું શ્રદ્ધાનું રૂપ ધારણ કરે, મિથ્યા શ્રદ્ધાનું રૂપ ધારણ કરે. એટલે કારણ વિના કોઈ પ્રત્યે રાગનો ખેંચ નહીં, દ્વેષનો પણ ખેંચ નહીં. આ છે નિર્ગ્રંથતાનો અભ્યાસ. શું સમજાણું? આ મારે કહેવાનો અર્થ હતો. આ છે નિર્ગ્રંથતાનો અભ્યાસ ભાઈ. આવનારા આવે, સાંભળનારા સાંભળે, ન સાંભળે તો.
અણગમો નહીં, સાંભળે તો દ્વેષ નહીં, આપણે તો દુનિયા માટે મરી જવાનું. સર્વભાવથી ઔદાસીન્ય વ્રતિ કરી. મને તો એટલું ગમે છે, મને તો એમ થાય કે શ્વાસે શ્વાસે આનું જ્યુસ બનાવીને પીવું જોઈએ. આપણે આત્માના પ્રદેશે પ્રદેશે આ ભાવો હોવા જોઈએ. કોઈ દ્રવ્ય પ્રત્યે, કોઈ કાળ પ્રત્યે, કોઈ ક્ષેત્ર પ્રત્યે, સાંભળનારા સાંભળે, નહીં સાંભળનારા નહીં સાંભળે. પૂજ ગુરુદેવ શ્રી કહેતા, પાંચમો આરો છે, પંચમ કાળ છે, સાંભળનારાએ મળશે તત્વને અને નહીં સાંભળનારાએ મળશે. સાંભળનારા પ્રત્યે રાગ નહીં, નહીં સાંભળનારા પ્રત્યે દ્વેષ નહીં. બોલો. અરે ગુરુદેવશ્રીના શબ્દો કહો ને, ગુરુદેવશ્રીના શબ્દો. એમ બોલતા, પાંચમો આરો છે. આ કયો આરો ચાલે છે? પાંચમો આરો ચાલે છે તત્વની આરાધના કરનારાય જીવો પાકશે અને તત્વની વિરાધના કરનારાય જીવો પાકશે. બોલો. પ્રમાદ શું છે બતાવો? તત્વ સાંભળવા પ્રત્યે હોશ નહીં હોવી, પ્રમાદ. એ શું છે? પ્રમાદ ઇઝ ઇક્વલ ટુ વિરાધના. સીધે સીધું પ્રમાદ ઇઝ ઇક્વલ ટુ વિરાધના અને અપ્રમાદ ઇઝ ઇક્વલ ટુ આરાધના. જ્યાં જ્યાં પ્રમાદ ત્યાં ત્યાં તત્વની વિરાધના, જ્યાં જ્યાં નિષ્પ્રમાદ અપ્રમાદ ત્યાં ત્યાં તત્વની આરાધના. લખો, હું થોડીક વાર શ્વાસનું બધાય. કમલેશકુમાર, જ્યાં જ્યાં તત્વ પ્રત્યે અણગમો છે, પ્રમાદનો પોષણ છે, કરશું સાંભળશું, હા કાલે કરશું, કાલે કરશું, કાલે કરશું, હા કાલ કોઈ દી આવે નહીં અને બારોટ કોઈ દી, કાલ કોઈ દી આવે નહીં, બારોટ કોઈ દી જમે નહીં. એના નસીબમાં જમવાનું છે જ નહીં. હા, આપણી ડિક્શનરીમાંથી છે ને પેલો પોસ્ટપોન શબ્દ કાઢી નાખવાનો. પોસ્ટપોન કરીએ ને, પોસ્ટપોન ઠાલવીએ આપણે. બપોરે કરશું, સાંજે કરશું, કાલે નિરાત છે, કાલે કરશું. બિલકુલ નહીં. સમજાય છે? કલ કરે સો આજ, આજ કરે સો અબ, અબ ન કરેગા તો કબ. શું કીધું? કલ કરે સો આજ, આજ કરે સો અબ, અબ નહીં કરેગા તો કબ. લખો, અરંતવાળા લખો, કેમ બેઠા છો એમને એમ લખો. કલ કરે સો આજ, આજ કરે સો અબ, અને અબ ન કરેગા તો કબ. અરે ઉડ ચલા હંસ સેલાની, અરે ઉડ ચલા હંસ સેલાની, માન સરો વાસ્તવિકતા છે. ખરેખર મારું હૃદય, મારા જે ભાવો છો તમને કહું, મને કોઈ પ્રત્યે એવો આગ્રહ જ નથી હોતો કે સાંભળે, અને આગ્રહ જ નથી હોતો કે નથી સાંભળતા તો કોઈ અણગમો. અરે જગતથી મરી જવાનું, સીધી સીધી વાત. હા, શ્રીમદજીને યાદ કરતા હતા આપણે, સર્વભાવથી ઔદાસીન્ય વ્રતિ કરી. દ્રવ્યનું, ક્ષેત્રનું, કાળનું, ભાવનું બધું બંધનથી મુક્ત થાવ. સમજાય છે? હા, સોનગઢ ગયા હોય અને વળી પાછું ત્યાંથી દીકરાને ફોન કરીને પૂછે, ધંધાનો હું હાલે છે,
तो बापा तमे सोनगढ़ गया एना करता राजकोट मां घरे रहया हो तो हारू। हा कमलेश हूँ हाले छे, हा कमलेश धंधा नो हूँ हाले छे। अरे बापा ने पछी धंधा अंगे विचारवानू न होय, सोनगढ़ गया एटले सोनगढ़, राजकोट माटे मरी जवानू, धंधा माटे मरी जवानू, त्यांथी हिसाब किताब लेतो होय। हा दुदेश्री दाखलो आपे आना माटे, ख्याल छे भरत कुमार तमारा माटे बहुत सरस बात करूँ छू, सांभळो। मुंबई थी सेठियाओ गया होय ने, मुंबई थी मोट मोटा करोड़ोपति शांति भाई जेवा बधा सेठियाओ गया होय, अने त्यां रोज व्याख्यान पूरू थाय एटले दीकराने फोन करी करीने पूछे हूँ हाले छे धंधानो, काई हिसाब किताब आपो। तो गुरुदेवश्री दाखलो आपे, याद छे? आंगळी ऊंची करो तो कोने कोने ख्याल छे। हा भरतभाई सांभळ्यू नथी, आजे जमता नहीं। सोनिया पप्पा ने आजे पेरसती नहीं है, तू ख्याल रखजे आजे जमवानू नहीं। गुरुदेवश्री ने आ वात सांभळवा जेवी छे। अरे आ मुंबई थी सेठियाओ अहींया आव्या होय पण पतंग नो डोर तो हाथ में ज राख्यो होय, शू शू ख्याल में आव्यो? पतंग नो डोर तो हाथ में ज राख्यो होय, हूँ हाले छे हूँ नहीं। एटले पतंग तो उड़े मुंबई में, पतंग तो उड़े मुंबई में, पतंग तो चगावे कोण पारस, अने दोरो कोना हाथ में? हाँ पारस ना पप्पा ना हाथ में। हाँ दीकू हूँ हाले छे, क्या हुदी आयो? अरे हवे तो मरी जाओ, एटले धंधा थी हवे तो मरी जाओ, छूटी जाओ। ख्याल में आवे छे? अरे भाई एक बात करो, बधाईने संयोगोने सत्वारे मरवू छे के स्वभावने सत्वारे जवू छे, बताओ। हाँ संयोगोना संस्कारो लईने जवानू छे के स्वभावना संस्कार लईने जवाना छे? अजय अपार्टमेंट नाम केटलू सरस छे, अरुणा नाम शू छे? तो आपणे अस्त पामी जवानू छे के अरुणोदय सूर्योदय? अरे स्वभावना संस्कारोनो उदय था। हे प्रभु मारी परिणतिमा पूजित पंचम भावनी परिणति विराजमान थाओ, शुद्ध अंतस्तत्वनो अवतार थाओ। बस संयोगो साथे नहीं, स्वभाव साथे जवू छे। संयोगोना संस्कारोनी ओथे नहीं, स्वभावना संस्कारोनी ओथे जवू छे। बोलो पतंग चग्या करे डोर आपणे हाथमां राखवानुं नहीं राखवानुं, पण कलरफुल फिरकीओ तो लई आव्या छीए ने? बोलो दोर कोना साथे बांधेल छे? फिरकीओ, कलरफुल सरस मजाना मोट मोटा। मने तो पतंग करता फिरकीनो बहु महिमा आवे, हा કેમ કે પતંગ તો આભમાં હોય ને, અને ફિરકી તો આમ જોવો જો ગાર્ડન ગાર્ડન થઈ જાય એમ, અને આજકાલ ફિરકીઓ તો કેટલા કલરફુલ હોય છે, અને ઓલા ફેરવનારા આમ આમ કેવા ફેરવે? હા ઓલા નૂડલ્સ નૂડલ્સ વળતા હોય એમ, હા આમ આમ આમ, હું તો એ જ જોયા રાખું, અરે આ ધંધા અને વ્યાપાર બધી ફિરકીઓ છે। શું કીધું? આ કન્સ્ટ્રક્શન નું કામ બહુ મોટી ફિરકી છે, એમાંના દોરા નીકળ્યા જ રાખે, નીકળ્યા જ રાખે, ખૂટે જ નહીં। આ રસોઈ પાણીના કામ, ઘઉં વીણવાના કામ, અનાજ સાફ કરવાના કામ, ઘરના કામ ખૂટે? સાહેબ તમને હું ખબર, અમારા તો ઘરના કામ પત્તા નથી, પણ બેનબા તમે પતી જશો, હા આવું છે ભાઈ, સમય તો કાઢવો પડે। હા છતાં આપણે વાત કરતા હતા વક્તા તરીકે કોઈ પ્રત્યે રાગ નહીં, કોઈ પ્રત્યે દ્વેષ નહીં, સાંભળે તો ભલે ન સાંભળે તો ભલે। અષ્ટપાહુડમાં અષ્ટપાહુડ ગ્રંથ એમાં એક વાત આવે છે, જે મુનિરાજ જે આચાર્ય જેમણે દીક્ષા લીધી છે
તેઓ સંઘમાં રહેલા, શું કીધું? સંઘમાં રહેલા સાધકો પ્રત્યે, સંઘમાં રહેલા અન્ય સાધકો પ્રત્યે, શિષ્યો પ્રત્યે જો અનુરાગ કરે છે, રાગ કરે છે, કેમ કે શિષ્ય હોય ને એટલે એમના કયામાં હોય એટલે સ્વાભાવિક છે એમના કયામાં હોવાથી એને એના પ્રત્યે રાગ થાય, બરાબર? જો એના માટે આ શબ્દ આવે છે, શું લખ્યું છે આ? પાર્શ્વસ્થ. શું શબ્દ છે? પાર્શ્વસ્થ, બરાબર? યાદ રાખજો, પાર્શ્વસ્થ સાધુ કહ્યું છે એમને. પાર્શ્વસ્થ એટલે શું થાય? પાર્શ્વસ્થ એટલે સંઘમાંના રહેલા અન્ય શિષ્યો પ્રત્યે રાગ અનુરાગ કરનારા. સમજાણું કંઈક? આ અષ્ટપાવડમાં છે એ પાર્શ્વસ્થ છે, એ પાર્શ્વસ્થ, પાર્શ્વસ્થ મુનિ છે એટલે રાગ અને અનુરાગથી ખરડાયેલો છે. વાહ, એ શુદ્ધોપયોગી સંત નથી, પાર્શ્વસ્થ છે, એ વિકારની ભૂમિકામાં ઊભો છે. ચલો ભાઈ, આગમના ગગનમાં આવા આપણે આમ ટેક ઓફ કરીએ ને પછી ક્યાંય શું કહેવાય, લેન્ડિંગ કરવાનો ક્યાંય વારો જ નહીં આવે, સમય તો એમને પૂરો થઈ જાય, બરાબર? એટલે ભાઈ રાગ નહીં, અનુરાગ નહીં, કોઈ પ્રત્યે રાગ નહીં. હા, હું તમને એક મજાની વાત કરું, આકાશમાં પતંગ ચગે ને, ચગતા પતંગને જોઈને માણવાનો, ન દોરીનો મોહ રાખવાનો, ન ફિરકીનો વ્યામોહ રાખવાનો. આપણા હાથમાં કાંઈ રાખવાનું જ નહીં, આપણો આપણો આનંદ માણવાનો એમ. ચલો 10 સેગમેન્ટ આપણે આ ગાથા લઈએ, સરસ. ચલો ગાથા આ તો થઈ ગઈ, લાભ અલાભ સુખ દુઃખ જીવન મરણ બંધુ અને શત્રુ એમાં સમાન ભાવ જે રાખે છે, અને આગળ એને યોગી, એવા યોગી ધ્યાન કરવામાં સમર્થ છે, બરાબર? જાણ સમથો હુસો જોઈ, મૂળ ગાથામાં જો જાણ સમથો એમ લખ્યું છે, જાણ સમથો એટલે ધ્યાન કરવામાં સમર્થ હોય છે. શું કીધું? હવે આ નિર્ગ્રંથ મુનિ પના વિના તો એ શક્ય નથી. ઓકે, આગળ 12મી ગાથા, બહુ અલૌકિક ગાથા છે, હું હમણાં યાદ રાખું છું, આજે હમણાં સ્વાધ્યાય પછી એનું એક સરસ મજાનું સ્લાઇડ બનાવીશ, અને રાત્રે આજે સામાયિકમાં પણ આ ગાથાનો આપણે એક રેફરન્સ લેશું. આપણે મેં કીધું હતું, યાદ છે આપશોને, આ ગાથા મેં રાત્રિના સ્વાધ્યાયમાં મારે લેવાનું છે કીધો હતો, રહી ગયું, કાંઈ વાંધો નહીં, કાળ લબ્ધિ નહોતી પાકી, આજે ફરી પાછું યાદ આવ્યું છે, હું લઈશ આજે રાત્રિના સ્વાધ્યાયમાં. હું તમને એક વાત કરું, વચ્ચે બોલો, સામાયિકનો જે રાત્રિનો સ્વાધ્યાય હોય છે ને, તો ગઈકાલે મને અનુકૂળતા નહોતી મળી, એટલે એ સામાયિકનો સ્વાધ્યાય મેં આજ સવારે અપલોડ કર્યો, સવારે આજે, અને ઓલો તત્વસારનો સવારનો એ રાત્રે મેં અપલોડ કર્યો હતો, લગભગ 11:30, 11, આખો દિવસ મને ટાઈમ નહોતો મળ્યો. તો મારો જે મિત્ર છે ઓલા નાગપુર બાજુમાં, એ રોજ સવારે 5 વાગે સામાયિકનો સ્વાધ્યાય સાંભળે, એ આજે મળ્યું નહીં એને, કેમ કે મેં કર્યું જ નહોતું અપલોડ. એણે મને શું લખ્યું ખબર? નાના ભાઈ તરીકે મને કે પ્રમાદનો દોષ તમને લાગશે. કમલેશભાઈ, એ અમારા મોટા ભાઈએ એને મને એવું લખીને મોકલ્યો, સુનિલજી સામાયિક કા સ્વાધ્યાય પહોંચ્યા નહીં હૈ, પ્રમાદ કા દોષ આપકો લગેગા. મેં કીધું ધન્ય, એક તો કલાક પ્રવચન કરો અને વળી પાછા પાટા ખાઓ. પણ એને જો સાંભળો, એને સામાયિક તો સ્વાધ્યાય ન મળ્યું એટલે ન સાંભળી શક્યા, પણ તત્વસારનો સ્વાધ્યાય મળી ગયો હતો એટલે સવારે 5 થી 6 એ સ્વાધ્યાય એને સાંભળ્યો. પછી મને કહી, હું પ્રતીક્ષામાં છું, તત્કાળ મોકળો. તો જો કહેવાનો અર્થ જો ભાઈ, હા, જીવને કરવું હોય તો કેવી રીતે કરે છે. આ ગાથા આપણે લેશું, બહુ આનંદ આવશે. એને મને આ ગાથા પણ યાદ અપાવી હતી, આપણે સ્વાધ્યાયમાં જો કીધું હતું, એણે મને કીધું એક વખત વોટ્સઅપ ઉપર કે તમે આ ગાથા લેવાના હતા રાત્રિના સ્વાધ્યાયમાં, કેમ ન લીધું એમ. જો ગાથા જો,
કાલાઈલ તીણીયડા જહ જહ સંભવ ભવપુરી સસ. બહુ અદભુત વાત છે. કાલાઈલ તીણીયડા જહ જહ સંભવ ભવપુરી સસ તહ તહ જાય ઈણોડમ સુસવ સામગી મોખટમ. શું કહે છે? જૈસે જૈસે ભવ્ય પુરુષ કી કાલ આદિ લબ્ધિયાં નિકટ આતી જાતી હૈ. વાહ, અદ્ભુત વાત. કાલ આઈ લબ્ધિ નિયડા, અરે કાળ લબ્ધિ નિકટમાં આવે, હોનહાર નજીક આવે, ભવિતવ્યતા બારણા ખકડાવે, બરાબર પુરુષાર્થ ઉપડે. તો કહે છે તહ તહ જાય ઈણોણમ, તેમ તેમ વૈસે વૈસે નિશ્ચય સે મોક્ષ કે લીએ, જો મોખટમ એટલે મુક્તિ માટે સર્વ સામગ્રી પ્રાપ્ત હો જાતી હૈ, બધી જ સામગ્રી આપોઆપ આપણને પ્રાપ્ત થતી જાય છે. કાળ લબ્ધિ આવેલી હોય, ભાગ્ય જાગૃત થયેલો હોય, સમજાય છે, ભવિતવ્ય અવતરિત થયેલો હોય, આપોઆપ બધી સામગ્રી આપણને મળી રહે છે. જો આપણે નિરાબાદ સ્વાધ્યાય ભવનમાં સ્વાધ્યાય કરતા, બરાબર, પણ કાંઈ વાંધો નહીં. આજે ઓનલાઈન આ શિબિરો અને આવા વ્યાખ્યાનોના રાફડા ફાટ્યા છે કે નહીં બતાવો તમે. રીતસર સુમેરુ પર્વત ઉછળ્યા છે કે નહીં? તમે સવારે સાંભળો, બપોરે સાંભળો, રાત્રે સાંભળો, હા, ઉલટાનું હું તો એમ કહું છું, તે દિવસોમાં તો સવારે એક વ્યાખ્યાન સાંભળ્યો અને સાંજે એક વ્યાખ્યાન સાંભળ્યું, બસ સંતુષ્ટ થઈ ગયા. હવે તો દિવસમાં 10 વ્યાખ્યાન સાંભળો ને લાઈવ, લાઈવ વ્યાખ્યાનો સાંભળો. તો ઉલટાના 3 મહિના પહેલા જે પુણ્યના ઉદય હતા એના કરતા ખાલી જગ્યા ભરો. કહેવાનો અર્થ, હવે સાતિશય પુણ્ય ઉછળી રહ્યા છે આપણે. ઓહો હો, સવારે, બપોરે, સાંજે, તમે વિચાર તો કરો. પણ એના અર્થમાં લેનાર માટેની વાત છે. બોલો, કાળ લબ્ધિ જેની નિકટમાં આવે તે જીવને મોક્ષની સામગ્રી મળ્યા વિના નહીં રહે. બોલો, મુંબઈ વાળાને સુનિલભાઈ શાસ્ત્રીની મુલાકાત આ કોરોનાએ કરાવી. હા, જય જય કોરોના દેવી, તમારે તો ગાવું જોઈએ. અરે આ મહામારીએ મુમુક્ષુઓને નિકટમાં લાવ્યા આપણને. હા, ઉલટાના આ સ્વાધ્યાય થકી આપણે ઓર નજીકમાં આવ્યા. એટલે જેમ કહેવાય ને ભગવદ્ ગીતામાં, જે કાંઈ થાય છે તે બધું સારા માટે થાય છે. એવું નહીં લેવાનું આપણે, એવું નહીં. હું નમસ્તે કહું છું, લોકમાં પ્રસિદ્ધ છે એટલે જે કાંઈ થાય છે સારા માટે નહીં. સાંભળો, જે કાંઈ થાય છે થવા યોગ્ય થાય છે. શું કીધું? જે કાંઈ પણ થાય છે તે થવા યોગ્ય થાય છે, જાણનારો જણાય છે, મારો જ્ઞાયક સ્વભાવ ભાવ ભગવાન આત્મા. તો આ ગાથા બહુ સરસ છે, થોડોક વિશેષ ઔર ભાવ આપણે રાત્રિના સ્વાધ્યાયમાં ખોલશું. ચલો આગળ 13મી ગાથા. ચલણ રહી ઓ મણોસો જહ વંચઈ મેરુ સિહર મારુ હિવું તહ જાણેણ વિહીણો ઇચ્છઈ કમ્મ કયમ સાઉ. જેમ પગ તો છે નહીં, પેર એટલે પગ તો છે નહીં, છતાં સુમેરુ પર્વત ચડવા માગે છે. સિહર મારુ હિવું વંચઈ, સુમેરુ પર્વત ચડવા માગે. ચલણ રહ્યો, ચલણ રહ્યો એટલે જેને ચાલતા નથી આવડતું. બહુ ગૂઢ વાત છે, બહુ ગૂઢ, સામાન્ય અર્થ નથી આનો. ચલણ એટલે ચાલવું. ઓકે, ચલણનો અર્થ શું થયો? ચાલવું. પણ અહીંયા ચાલવું, હું એક પ્રશ્ન પૂછું છું આપ સૌને, સામનો ઝડપથી. શ્રદ્ધા, જ્ઞાન અને ચારિત્ર, 3 થયા ને, શ્રદ્ધા, જ્ઞાન અને ચારિત્ર, એમાં ચાલવું એ કોને લાગુ પડે? એ શ્રદ્ધાને લાગુ પડે, જ્ઞાનને લાગુ પડે, ચારિત્રને લાગુ પડે. વાહ, બહુ સરસ કમલેશભાઈએ જવાબ આપ્યો. અરે શ્રદ્ધા તો પ્રતીતિ કરે, જ્ઞાન તો જાણે અને ચારિત્ર ચાલે.
तो चलन रही हो एटले जेना जीवन में चारित्र नहीं पैर नहीं एम नहीं लेवानो पण जेना जीवन में हाँ शुद्धोपयोग रूप चारित्र नहीं अने कर्मों ने खपावा मागे छे कर्मों नो नाश करवा मागे छे कहे छे ई साधु मूंड छे ध्यान तो करे नहीं स्वरूप नी दृष्टि तो करे नहीं स्वरूप में लीन तो थाय नहीं अने करवा शू मागे छे मोक्षे जवा मागे छे भाई तू क्यारे पण मुक्ति जवानो नथी जो चारित्र हसे चारितम खलु धम्मो शू कीधु चारित्र ज खरेखर धर्म छे प्रवचन सार गाथा नंबर केटला छे आ सात सातमी गाथा प्रवचन सार सातमी गाथा में आ वात आवे छे भाई चारित्र श्रेष्ठ धर्म छे चारित्र एटले आचरण लीनता स्वरूपनी मस्ती स्वरूपनी लीनता तो एना अर्थमां आ गाथा लेवानी आपणे જેમ પગ નથી ચાલવાના સાધન નથી પણ સુમેરુ પર્વત ચડવા માંગે છે ઠીક એવી રીતે જે સાધક જે મુનિરાજ ચારિત્ર તો છે નહીં સ્વરૂપનો ધ્યાન તો છે નહીં છતાં મોક્ષે જવા માંગે છે અને કર્મોનો નાશ કરવા માંગે છે ત્રણ કાળમાં ક્યારેય કર્મોનો નાશ એને નહીં થાય અને નહીં થાય બરાબર એવી રીતે स्वरूपे चरणम चारित्रम स्वरूपे चरणम चारित्रम सच में स्वरूप का आचरण स्वरूप की लीनता हाँ एवी आपने चारित्रनी दशा निर्ग्रंथ मुनिपणानी दशा जो शुद्धोपयोग रूप मुनि धर्म अंगीकार करीने टोडरमलजी साहेबे आवा शब्दों प्रयोग कर्यो छे केवो मुनि धर्म शुद्धोपयोग रूप मुनि धर्म अंगीकार करीने आवी रीते આપણે આ ત્રણેય ગાથાઓના મુખ્ય મુદ્દાઓને ધ્યાનમાં રાખી આપણે થોડીક સરસ મજાની ચર્ચા નિર્ગ્રંથતાની ભાવના નિર્ગ્રંથતાનો મહિમા મુનિપણાનો મહિમા અરે આ ભવમાં નહીં આવતા ભવમાં નહીં પણ યથાશીઘ્ર આવતા ભવમાં આવી જૈનેશ્વરી પારમેશ્વરી મુનિપણાની દીક્ષા આપણે સૌ અંગીકાર કરીએ નિર્ગ્રંથ પંથ પર આપણે સૌ કોઈ આરૂઢ થઈએ એવી મંગલ ભાવના સાથે આપણે વિરામ લઈએ છીએ પણ મેં કીધું હતું તમને ખ્યાલ છે શું લેવાનું છેલ્લે યાદ છે ભૂલી ગયા હા હવે આગળ આપણે લેશું મુનિરાજની પૂજા હા એની જયમાલા બરાબર એમાં મુનિરાજનું બહુ સરસ સ્વરૂપ છે સાંભળો મુનિ ગુણ ગાવત ચિત ઉલસાય જન્મ જન્મ કે ક્લેશ નશાય શુદ્ધ ઉપયોગ ધર્મ અવધાર હોય વિરાગી પરિગ્રહડાર તીન કશાય ચોકડી નાશ નિર્ગ્રંથ રૂપ સુખિયો પ્રકાશ અંતર આત્મનુભવ લીન પાપ પરિણતિ હોઈ પ્રક્ષીણ પંચ મહાવ્રત સોહે સાર પંચ સમિતિ નિજ પરહિતકાર ત્રય ગુપ્તિ હે મંગલકાર સંયમ પાલે બિન અતિચાર પંચેન્દ્રિય અરુ મન વશ કરે ષટ આવશ્યક પાલે ખરે નગ્ન રૂપ સ્નાન સો ત્યાગ કેશ લોચ કરતે તજ રાગ એક બાર લે ખડે આહાર તજે દંત ધોવન અગકાર ભૂમિ માય કછુ શયન સુકરે નિદ્રા મે ભી જાગ્રત રહે દ્વાદશ તપ દશ ધર્મ સમાર નિજ સ્વરૂપ સાધે અવિકાર નહીં ભ્રમાવે નિજ
વ્યાજ કેવા હોય? નહીં ભ્રમાવે નિજ ઉપયોગ, ધારે નિશ્ચલ આત્મયોગ, ક્રોધ નહીં ઉપસર્ગો માય, માનન ચક્રી શીશનવાય, માયા શૂન્ય સરલ પરિણામ, નિર્લોભી વ્રતિ નિષ્કામ, સબકે ઉપકારી વરવીર, આપદ માહી બંધાવે ધીર, આત્મધર્મ કા દે ઉપદેશ, નાશે સર્વ જગત કે ક્લેશ, જગ કી નશ્વરતા દર્શાય, વેદ જ્ઞાન કી કલા બતાય, જ્ઞાયક કી મહિમા દિખલાય, ભવ બંધન સે લે છુડાય, પરમ જીતેન્દ્રિય મંગલ રૂપ, લોકોત્તમ હૈ સાધુ સ્વરૂપ, અનન્ય શરણ ભવ્યો કો આપ, મેટે ચાહ દાહ ભવ તાપ, ધન્ય ધન્ય વનવાસી સંત, સહજ દિખાવે ભવ કાંત, અનિયત વાસી સહજ વિહાર, ચંદ્ર ચાંદની સમ અવિકાર, રખે નહીં જગ સે સંબંધ, કરે નહીં કોઈ અનુબંધ, આત્મ રૂપ લખે નિર્બંધ, નશે સહજ કર્મો કે બંધ. બહુ સરસ પંક્તિ છે, બહુ ધ્યાનથી સાંભળજો. મુનિવર સમ મુનિવર હી જાન, શું કીધું? મુનિવર સમ મુનિવર હી જાન, વચનાતીત સ્વરૂપ મહાન, જ્ઞાન માહી મુનિ રૂપ નિહાર, કરે વંદના મંગલકાર. હવે હાથ જોડીએ બધા. પાઉન કાહી સતસંગ, ધ્યાઉં અપના રૂપ અસંગ, યહી ભાવના ઉર મે ધાર, નિશ્ચય હી હો ભવ પાર, નિશ્ચય હી હો ભવ પાર. અહો સદા હૃદય બસે, અહો સદા હૃદય બસે, પરમ ગુરુ નિર્ગ્રંથ, જિનકે ચરણ પ્રસાદ સે ભવ્ય લહે શિવ પંથ, જાવાણી કે જ્ઞાન તે સુજે લો કાલો, સોવાણી મસ્તક નમો સદા દેત ઉણો, સોવાણી મસ્તક નમો સદા દેત ઉણો. બોલી દ્વાદશાંગમય જિનવાણી માતા કી જય હો. બોલી અંતર્મ મુદ્રાવન સર્વ જિનેન્દ્ર ભગવાન કી જય હો. બોલે અનંતાનંદ સિદ્ધ પરમેશ જી ભગવાન કી જય હો.